નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુની અંદર। મિત્રો, આવતીકાલે જુલાઈ મહિનો શરૂ થઈ રહ્યો છે, જ્યારે જુલાઈ મહિનાની પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને 5મી તારીખે વરસાદ કેવો રહેશે તેની વાત કરવાનો છે। મિત્રો, જૂન મહિનામાં ગુજરાતમાં 60% જેટલા વિસ્તારની અંદર વાવણી થઈ ગઈ છે, જ્યારે 40% ભાગ હજુ પણ મિત્રો કોરો ધાકોડ પડી રહ્યો છે અને જે 60% જે વરસાદ વાવણી થઈ ગઈ છે આ વિસ્તારમાં પણ હમણાં વરસાદની ખૂબ જ જરૂરી છે। આમ જુલાઈમાં ભારે વરસાદ છે, ત્યારે મિત્રો પહેલી, બીજી, ત્રીજી અને ચોથી અને 5મી તારીખે મિત્રો કયા વિસ્તારમાં, કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે તેની વાત મિત્રો આજના વિડીયોમાં આપણે કરવાના છીએ। આમ વરસાદના તાજા સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુ પર આપ નવા હો તો જરૂરથી અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો। તો જોઈએ મિત્રો પહેલી, બીજી, ત્રીજી અને ચોથી, 5મી જુલાઈના રોજ ગુજરાતમાં કેવો વરસાદ પડશે। સૌથી પહેલા આપણે મિત્રો વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 3 દિવસથી વરસાદે વિરામ લીધો છે। વરસાદ નહીં થવાથી અમદાવાદ સહિત ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર બફારાથી લોકો પરેશાન થઈ ગયા છે। હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 5 દિવસ રાજ્યમાં વરસાદ, ભારે વરસાદની કોઈ પણ શક્યતા નથી। આ ઉપરાંત અમદાવાદમાં પણ વરસાદે છેલ્લા 1 સપ્તાહથી વિરામ લેતા ગરમીમાં મિત્રો વધારો થયો છે। જો વાત કરીએ બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વરસાદ લાવનારી સિસ્ટમ હાલ મિત્રો કોઈ પણ પ્રકારની કાર્યરત ન હોવાથી જુલાઈના બીજા સપ્તાહમાં એટલે કે 8 થી 10 જુલાઈના રોજ મિત્રો વરસાદની શક્યતા હાલ મિત્રો જોવાઈ રહી છે। આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે મિત્રો। ખાસ કરીને આજે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ જે દરિયા કિનારાનો વિસ્તાર છે, ખાસ કરીને જે નૈઋત્યના પવનો છે આ વિસ્તારની અંદર વરસાદ લાવશે। એટલે ખાસ કરીને આટલા જિલ્લાઓમાં મિત્રો 5 તારીખ સુધી મિત્રો વરસાદની આગાહી છે। બીજા જિલ્લાઓમાં હજુ પણ ભારે વરસાદ માટે મિત્રો રાહ જોવી પડશે। અંતમાં છેલ્લે વાત કરીએ, જ્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી વરસાદ નહીં પડે તેવી આગાહી કરવામાં આવેલી છે, તેમજ પવનની ગતિ મિત્રો તેજ રહેવાની સંભાવનાને કારણે માછીમારોને 4 દિવસ સુધી દરિયો ન ખેડવાની પણ મિત્રો સૂચના અપાઈ ગઈ છે। આમ રાજ્યમાં સતત બીજા વર્ષે પણ ચોમાસાની શરૂઆત મિત્રો સારી થઈ છે। સારો વરસાદ પડી રહ્યો હતો। બુધવારની સવારની સ્થિતિએ રાજ્યમાં અત્યાર સુધીમાં 120.38 મી એટલે કે 4 ઇંચ જેટલો સરેરાશ વરસાદ ગુજરાતની અંદર ખાબકી ચૂક્યો છે, જેમાં મિત્રો 14.33% જેટલો વરસાદ થવા જાય છે। કચ્છ ઝોનની વાત કરીએ તો 12.62% વરસાદ, જે ખૂબ જ સારો કહેવાય। ઉત્તર ગુજરાત ઝોનની અંદર જો વાત કરીએ તો 12.34%, મધ્ય ઝોનમાં વાત કરીએ તો 11.96%, સૌરાષ્ટ્રની વાત કરીએ તો 10.08% અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ 14.37% મિત્રો હાલ વરસાદ અત્યાર સુધીનો નોંધાણો છે। આમ મિત્રો પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને 5મી તારીખ સુધી જો મિત્રો વાત કરીએ તો ખાસ કરીને અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાતના ભાગો છે ત્યાં છૂટો છવાયો વરસાદ પડી શકે, જ્યારે ગુજરાતના જે ભાગો છે તેની અંદર મિત્રો અનુમાન આધારે એટલે કે કોઈ પણ અચાનક હવામાં બફારાને કારણે વાદળું ચડી આવે તો જ મિત્રો વરસાદ પડશે। બાકી ભારે અને સાર્વત્રિક વરસાદની મિત્રો 5 તારીખ સુધી કોઈ પણ આગાહી નથી। ત્યારબાદ એટલે કે જુલાઈના પ્રથમ અઠવાડિયાને બાદ કરતા બીજા અઠવાડિયાથી ભારે વરસાદ થવાની મિત્રો હાલ આગાહી મિત્રો કરવામાં આવી રહી છે। તો મિત્રો આ વિડીયોમાં આટલું જ। વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુની વિઝિટ કરો, સબસ્ક્રાઇબ કરો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો। અસ્તુ, જય હિન્દ, જય ભારત।